તો મિત્રો અમારે કેટરિંગનો ઓર્ડર હતો ભોયપુરા પ્રાથમિક સ્કૂલમાં બાળકોને જમાડવાના હતા। આ ભોજનના દાતા શ્રી મેહુલભાઈ ઉત્તમભાઈ પટેલ, વિપુલ દુધિયા સ્વીટ્સ વસ્ત્રાલના ઓનર, ગામ બારેજા। તો આજના મેનુમાં છે દૂધપાક, પૂરી, પાપડ, બટાકાનું શાક, દેશી ચણાનું શાક, રાઈસ, ગુજરાતી દાળ અને સંભારો। મેહુલભાઈ જોડે થોડી વાતચીત કરીને મને જાણવા મળ્યું કે આજે તેમના પિતા સ્વ ઉત્તમભાઈ ભાઈલાલભાઈ પટેલ અને તેમના દાદા સ્વ ભાઈલાલભાઈ ફકીરભાઈ પટેલનું શ્રાદ્ધ નાખ્યું હતું। તો એમનું કહેવું હતું કે ઘરે એકલા જમીએ એના કરતા આ નાના બાળકોને જમાડીને જમવાની કંઈક મજા જ અલગ હોય છે। આજે તો બાળકોના મોં ઉપર સ્માઇલ જોઈને જ આનંદ આવી ગયો। આમ તો ભાઈ પરંપરા પ્રમાણે બટુક ભોજન માત્ર ભોજન નહીં પણ સેવાભાવનો એક ઉત્સવ છે। મેહુલભાઈનું કહેવું છે કે બાળકોના મોં ઉપરની ખુશી એ જ તેમની સાચી કમાણી છે। સ્કૂલના સાહેબ અને બહેનોએ પણ ખૂબ સાથ આપ્યો હતો અને ભાઈ સાચી સેવા એ જ સાચું પુણ્ય છે। તો વિડીયો પસંદ આવે તો આ બાળકો માટે એક લાઈક કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો હો। મારું સાહેબ બોલે કેટરસ હા ખવડાવો ખવડાવો।